મિત્રો આગળના મેં તમને પાર્ટ જે 8-9 સુધી મેં ક્લિયર કરાવ્યું હતું ને આજે જે હું તમને ક્લિયર કરાવવા જઈ રહ્યો છું એ છે મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે. ખાસ આ વિડીયો જોજો, શેર કરજો, લાઈક કરજો અને ચોક્કસ સબસ્ક્રાઈબ કરજો જેથી આવનારા તમામ વિડીયો છે તમારી ચેનલ ઉપર તમે આરામથી મિત્રો જોઈ શકો. તો ચાલો આજે આપણે લેસન નંબર 15 ની વાત કરવા જઈ રહ્યા છીએ અને એમાં જે મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે એના મિત્રો તમને જણાવી દઉં કે આ પાઠમાંથી ઓનલી ફોર 4 માર્કના માર્ક્સનું પૂછાવાનું છે. 4 માર્ક્સનું કઈ રીતે પૂછાવાનું છે એના વિશે વાત કરું તો 1 માર્કનો ઓબ્જેક્ટિવ છે મિત્રો અને 3 માર્કનો એક ક્વેશ્ચન છે અને એ પણ જે મેં પ્રશ્ન મૂક્યા છે એના આધારે જ મેં મૂક્યા છે. તો ખાસ મિત્રો આ વિડીયો જોજો અને ચોક્કસ એના આધારે જે પ્રશ્નો છે એ ક્લિયર કરજો અને એ પ્રમાણે પ્રિપેરેશન કરશો તો ચોક્કસપણે ખૂબ એટલે ખૂબ સારા એવા માર્ક્સમાંથી આ પાઠમાંથી તમે કવર કરી શકશો. તો આ પાઠ છે 4 માર્કનો છે અને સ્ટેપ બાય સ્ટેપ આપણે એની થોડી ડીપમાં રજૂઆત કરીએ. તો ખાસ મિત્રો ચાલો આપણે ઓબ્જેક્ટિવ પ્રશ્નથી શરૂઆત કરીએ. તો નીચેના પ્રશ્નના નીચે ઉત્તર આપેલા છે. ખાસ જોઈએ પહેલા વિશ્વ બેંકના 2004ના અહેવાલ મુજબ માથાદીઠ આવક કેટલા ડોલરથી ઓછી હોય તો તે વિકાસશીલ દેશ કહેવાય. જ્યારે મેં તમને લેસન સમજાવ્યું તો ત્યારે પણ કીધું હતું કે વિકસિત વિકાસશીલને આપણે ચોક્કસ નક્કી કરી શકીએ તો એમાં જવાબ આવશે $735 કરતા ઓછી આવક હોય એને આપણે વિકાસશીલની હરોળમાં મૂકતા હોઈએ છીએ. ત્યાર પછી સેકન્ડ ક્વેશ્ચન છે કે ઉત્પાદન સાધનોની ફાળવણી મુખ્ય પદ્ધતિઓ કેટલી છે? ઉત્પાદનના સાધનોની ફાળવણી મુખ્ય કેટલી પદ્ધતિઓ છે? ઓનલી ફોર 2 છે. ખાસ યાદ રાખજો કેટલી છે? 2 પદ્ધતિઓ છે. ઉત્પાદનના સાધનોની ફાળવણીની મુખ્ય 2 પદ્ધતિઓ છે એ મેં તમને ક્લિયર કરાવ્યું. જો આગળ ત્યાર પછી ક્વેશ્ચન નંબર 3 ની વાત કરીએ. કઈ પદ્ધતિમાં ઉત્પાદનના બધા સાધનો માલિકી રાજ્યની હોય છે? આ પણ મેં તમને સમજાવ્યું હતું ભાઈ અલગ અલગ 3 બજાર પદ્ધતિ, સમાજવાદી પદ્ધતિ, મિશ્ર અર્થતંત્ર પદ્ધતિની વાત કરી હતી અને એમાં મેં કીધું હતું ભાઈ અમુક પબ્લિક થ્રુ હોય છે, અમુક ગવર્મેન્ટનો હિસ્સો હોય છે અને પબ્લિક અને ગવર્મેન્ટ બંનેનો હિસ્સો સાથે હોય છે. મિશ્ર અર્થતંત્ર તરીકે આપણે એને સામેલ કરતા હોઈએ છીએ. તો કઈ પદ્ધતિમાં ઉત્પાદનના બધા સાધનોની માલિકી રાજ્યની હોય છે? તો એમાં સમાજવાદી પદ્ધતિ છે એ પદ્ધતિમાં ઉત્પાદનના બધા સાધનોની માલિકીની હોય છે, રાજ્ય સરકારની હોય છે. એની અંદર તમામ પ્રકારનો વહીવટ કોણ કરે છે? સરકાર દ્વારા, યાની કે રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવતો હોય છે. પછી કીધું છે કે વિશ્વની મોટા ભાગની વસ્તી કેમ સંઘર્ષ કરતી જોવા મળે છે? એ તમને જ્યારે લેસન પ્રસ્તાવના સ્ટાર્ટ કર્યું ત્યારે પણ સમજી દીધું કે વ્યક્તિ છે, દેશ છે કે એક્સાઈ કોઈ બી શહેર છે કે ગામડું છે કે રાજ્ય છે એક્સાઈ કોઈ બી તમે જો તો એ વિકાસ માટે ચોક્કસ પ્રયત્ન કરતો હોય છે. જે વિકાસશીલ છે વિકસિતમાં જવા પ્રયત્ન કરતો હોય છે, વિકસિત છે વિકસિતની હરોળમાં રહેવા માટે એનો પોતાનું સ્થાન જાળવી રાખવા માટે પ્રયત્ન કરતો હોય છે. તો એનો જવાબ એવો જ આવે છે. કંઈક જોઈએ કે વિશ્વની મોટાભાગની વસ્તી જીવન અસ્તિત્વ ટકાવી રાખવા માટે સંઘર્ષ કરતી જોવા મળતી હોય છે. ખાસ યાદ રાખજો. પછી 5મો ક્વેશ્ચન છે, જરા જોઈએ. દેશની કુલ આવકને કઈ આવક કહેવામાં આવે છે? જ્યારે મેં તમને ખાસ અંડરલાઈન કરાવી હતી કે યાદ રાખજો કે દેશની કુલ આવકને કઈ આવક કહેવામાં આવે છે? તો એને રાષ્ટ્રીય આવક કહેવામાં આવે છે. ખાસ યાદ રાખજો કે આ વર્ષ દરમિયાન જે આવક આવે છે અને રાષ્ટ્રીય આવક તરીકે આપણે ગણના કરતા હોઈએ છીએ. ત્યાર પછી જોઈએ માથાડી આવકનું સૂત્ર. આ ખાસ યાદ રાખજો. માથાડી આવક ઇક્વલ ટુ દેશની કુલ રાષ્ટ્રીય આવક ભાગ્યા કુલ વસ્તી. એ શું છે કે આપણું એક માથાડી આવકનું સૂત્ર છે. આ પણ ખાસ ભૂલાવવું ન જોઈએ. આઈએમપી છે, પરીક્ષામાં પૂછે કે માથાડી આવકની સંકલ્પના સમજાવો અથવા માથાડી આવક એટલે શું, તો આ સૂત્રના આધારે આપણે એ જવાબ લખી શકતા હોઈએ છીએ. ત્યાર પછી જોઈએ કે વિકાસશીલ રાષ્ટ્રો વિકસિત દેશોની રાષ્ટ્રીય આવકમાં વધારો એ શું કહેવાય છે? વિકસિત દેશોની રાષ્ટ્રીય આવકમાં વધારો એ શું કહેવાય છે? તો જોજો મિત્રો, વિકસિત દેશોની રાષ્ટ્રીય આવકમાં વધારો એ આર્થિક વૃદ્ધિ દર્શાવે છે. આપણે મેં તમને જ્યારે આર્થિક વિકાસ અને આર્થિક વૃદ્ધિ વચ્ચે એનો ડિફરન્ટ તફાવત મેં સમજાવ્યો હતો ત્યારે મેં તમને સમજાવ્યું હતું કે વિકાસશીલ દેશોમાં બેરોજગારીનો સમયગાળો કેટલો હોય છે? વિકાસશીલ દેશોમાં બેરોજગારી અલગ અલગ પ્રકારની, કોઈ ચક્રીય બેરોજગારી, કોઈ છુપી બેરોજગારી હોય. આ બધી અલગ અલગ પ્રકારની બેરોજગારી વિશે મેં તમને માહિતી આપી. તો વિકાસશીલ દેશોમાં લાંબા ગાળાની બેરોજગારી જોવા મળે છે. કઈ હોય છે? લાંબા ગાળે. આ બેરોજગારીનો એક પ્રકાર છે મિત્રો કે લાંબા ગાળાની બેરોજગારી આ વિકાસશીલ દેશોમાં જોવા મળતી હોય છે. ત્યાર પછી જોઈએ કે વિકાસશીલ રાષ્ટ્રોના લોકોની મુખ્ય આર્થિક પ્રવૃત્તિ કઈ છે? તો મેં તમને જ્યારે પાઠ સમજાવ્યું કે મોસ્ટ ઓફ જે વિકાસશીલ દેશો છે એને મુખ્ય આર્થિક પ્રવૃત્તિ શું છે? કૃષિ છે, ખેતી છે. ખેતી ઉપર લોકો ડિપેન્ડેન્ટ છે. વિકાસશીલ રાષ્ટ્રના લોકોની મુખ્ય આર્થિક પ્રવૃત્તિ ખેતી છે. ત્યાર પછી જોઈએ કે વિકાસશીલ દેશોમાં ગરીબ કોને કહેવાય? ચોક્કસ વ્યાખ્યા છે, પરીક્ષામાં પૂછાય કે ગરીબ કોને કહેવાય. અને પ્રશ્ન 3 માર્કનો પૂછાય એમાં પણ એવું લખ્યું કે ભાઈ ગરીબ વિશે કોઈ માહિતી આપો. ગરીબ શબ્દ આવે તો પહેલા જ
વ્યાખ્યા પ્રસ્તાવના રૂપે આપને ક્લિયર હોવી જોઈએ. તો પહેલા વ્યાખ્યા તમને આવડવી જોઈએ કે ગરીબ કોને કહેવાય. તો ગરીબ એને કહેવામાં આવે છે કે વિકાસશીલ દેશોમાં લોકોને પોતાની પ્રાથમિક જરૂરિયાતો જેવી કે કઈ પ્રાથમિક જરૂરિયાતોની વાત કરી છે મિત્રો, ખાસ યાદ રાખજો. અનાજ છે, કપડાં છે, રહેઠાણ છે, શિક્ષણ છે, આરોગ્ય છે વગેરે જે સામાન્ય ભૌતિક સગવડોની વાત કરવામાં આવી છે, આરોગ્ય વગેરે પૂરતા પ્રમાણમાં મેળવી શકતા ન હોય કે સંતોષી શકતા ન હોય તેવા લોકોને આપણે શું કહેતા હોઈએ? ગરીબ કહેતા હોય છે. તમે જોવો છો ઝુંપડપટ્ટીમાં લોકો વસવાટ કરતા હોય તો આવી બધી ભૌતિક સગવડોથી દૂર હોય છે યાર, તો એને આપણે ગરીબ કહેતા હોઈએ છીએ. ખાસ યાદ રાખજો કે અનાજ, કપડાં, રહેઠાણ, શિક્ષણ, આરોગ્ય વગેરે પૂરતા પ્રમાણમાં મેળવી શકતા ન હોય તેને આપણે શું કહેતા હોઈએ? ગરીબ. ગરીબની એક ચોક્કસ વ્યાખ્યા આપી છે, આ વ્યાખ્યા ન ભૂલાવી જોઈએ. ચાલો આગળ જોઈએ. વિકાસશીલ દેશોમાં અર્થતંત્રનું કયું સ્વરૂપ જોવા મળે છે? વિકાસશીલ અર્થતંત્રમાં દેશનું કયું સ્વરૂપ જોવા મળે છે? વિકાસશીલ દેશોમાં અર્થતંત્રનું દ્વિમુખી સ્વરૂપ જોવા મળે છે. દ્વિમુખી કઈ રીતે કહી શકાય? ખાસ યાદ રાખજો. મેં તમને જ્યારે લક્ષણો તમને સમજાયા હતા ત્યારે પણ દ્વિમુખી અર્થતંત્ર મેં તમને સમજાવ્યું હતું કે શહેરને ગ્રામીણને બંનેની વાત કરી હતી. ત્યાર પછી જોઈએ કે દેશના વિકાસ માટે અનિવાર્ય પાયાની સેવાઓ કઈ કઈ છે. એ પણ ભૌતિક સગવડો આવશે કે પાયાની સેવાઓ જેવી કે શિક્ષણ, વાહન વ્યવહાર, સંદેશ વ્યવહાર, વીજળી, આરોગ્ય, બેન્કિંગ વગેરે જે સુવિધાઓ જે દેશમાં ખૂબ એટલે ખૂબ સારી વિકસી હશે એ દેશ હંમેશા વિકસિતની હરોળમાં આવતો હશે. મિત્રો ખાસ યાદ રાખજો. અને જે આ બધી સુવિધાઓ છે એનો વિકાસ ખૂબ સારી રીતે નહીં થયો હોય એ અલ્પ વિકસિત કે વિકાસશીલ હરોળમાં એનું સ્થાન આવતું હશે. અર્થતંત્રમાં થતી આર્થિક પ્રવૃત્તિઓને કયા વિભાગોમાં વહેંચવામાં આવે છે? તો અર્થતંત્રમાં થતી આર્થિક પ્રવૃત્તિઓને મુખ્ય 3 વિભાગોમાં વહેંચવામાં આવે છે. એક પ્રાથમિક છે, એક માધ્યમિક છે અને ત્રીજું કયું છે મિત્રો? ઓકે રાઈટ, સેવાકીય ક્ષેત્રની વાત કરીએ છીએ. ભૂલાવવું ન જોઈએ. સેવા ક્ષેત્ર તો 3 પ્રકારની, પ્રાથમિક ક્ષેત્રે, માધ્યમિક ક્ષેત્ર અને સેવા ક્ષેત્ર. ત્રણ ધ્યાનમાં રહી અને આ પ્રશ્ન ક્લિયર કરવામાં આવ્યો છે. ત્યાર પછી પ્રાથમિક ક્ષેત્રનું પ્રભુત્વ કયા દેશમાં જોવા મળે છે? તો પ્રાથમિક ક્ષેત્રનું પ્રભુત્વ કયા દેશમાં જોવા મળે? કહેશો કોઈ? ખ્યાલ છે કોઈને? ઓકે રાઈટ. કયા દેશમાં જોવા મળે છે? કે વિકાસશીલ જે દેશ છે એમાં મોસ્ટ ઓફલી લોકો શેની ઉપર ડિપેન્ડન્ટ હોય છે? કૃષિ ઉપર ડિપેન્ડન્ટ હોય છે. આપણો ભારત દેશની વાત કરવા જઈએ તો એમાં પણ તમે જાણો છો કે 60 થી 65% લોકો શેની ઉપર ડિપેન્ડન્ટ છે? કૃષિ ઉપર નિર્ભર છે. મિશ્ર અર્થતંત્ર પદ્ધતિને બીજા કયા નામે ઓળખવામાં આવે છે? આ પણ ભૂલાવવું જોઈએ. તો મિશ્ર અર્થતંત્ર પદ્ધતિને નિયંત્રિત આર્થિક પદ્ધતિ તરીકે પણ ઓળખવામાં આવે છે. આ પ્રશ્ન આઈએમપી જરા જોજો કે મિશ્ર અર્થતંત્ર પદ્ધતિને બીજા કયા નામે ઓળખવામાં આવે છે? તો નિયંત્રિત આર્થિક પદ્ધતિ તરીકે ઓળખવામાં આવે છે, કારણ કે એની અંદર બંને મિશ્રણ, સમાજવાદી પદ્ધતિ ને બજારવાદી પદ્ધતિ બંને જે સારા લાભો છે અને બંનેનું મિશ્રણ થઈ અને જે પદ્ધતિ રચવામાં આવી છે એને આપણે એક મિશ્ર અર્થતંત્ર પદ્ધતિ કહેતા હોઈએ છીએ અને બીજી એના નામે ઓળખવામાં તો નિયંત્રિત આર્થિક પદ્ધતિ તરીકે પણ આપણે ઓળખતા હોઈએ છીએ. ઉત્પાદનના મુખ્ય સાધનો કયા છે જણાવો? તો ઉત્પાદનના મુખ્ય સાધનો 4 છે: જમીન, મૂડી, શ્રમ અને નિયોજન અથવા નિયોજક. આ ચારે ચાર એ ઉત્પાદનના મુખ્ય સાધનો છે. ભૂલાવો ન જોઈએ. ઉત્પાદનના મુખ્ય સાધનો પૂછે તો જમીન, મૂડી, શ્રમ અને નિયોજક છે. ત્યાર પછીનો ક્વેશ્ચન લઈએ. આર્થિક પ્રવૃત્તિનો અર્થ જણાવો. આર્થિક પ્રવૃત્તિ કોને કહી શકાય? જ્યારે મેં તમને સમજાવ્યું કે આર્થિક પ્રવૃત્તિ અને બિન આર્થિક પ્રવૃત્તિનો વચ્ચેનો જે તફાવત પૂછે કે પ્રશ્ન પૂછે તો તમને ક્લિયર હોવો જોઈએ કે આવક મેળવવાના કે ખર્ચ કરવાના આશયથી કરવામાં આવતી પ્રવૃત્તિને આર્થિક પ્રવૃત્તિ કહે છે. દાખલા ખેડૂત છે, શિક્ષક છે, કારીગરો છે, ડોક્ટરો છે વગેરે વગેરે બધા શું આવે? આર્થિક પ્રવૃત્તિમાં આવતા હોય છે. અને બિન આર્થિક પ્રવૃત્તિમાં શું હોય કે કોઈ આશય ન હોય એનો, કોઈ 2 પૈસા કમાવાનો કે કોઈ પ્રાપ્ત કરવાનો આશય ન હોય, બિન આર્થિક પ્રવૃત્તિ કહેતા હોય છે. એમાં માતા છે, કોઈ સામાજિક સંસ્થા છે, એ બધી શેમાં આવશે? બિન આર્થિક પ્રવૃત્તિમાં આવશે. ખાસ યાદ રાખજો મિત્રો. ત્યાર પછી કીધું છે બજાર પદ્ધતિને બીજા કયા નામે ઓળખવામાં આવે છે? બજાર પદ્ધતિને બીજા કયા નામે ઓળખવામાં? આ પણ આઈએમપી છે, જોજો. બજાર પદ્ધતિને બીજા કયા નામે ઓળખવામાં આવે છે? તો બજાર પદ્ધતિને બીજા મૂડીવાદી પદ્ધતિ તરીકે ઓળખવામાં આવે છે. ખાસ યાદ રાખજો, મૂડીવાદી પદ્ધતિ ભૂલાવી જોઈએ નહીં. ત્યાર પછી જોઈએ કે પ્રાથમિક ક્ષેત્રનો હિસ્સો શામાં સૌથી વધારે હોય છે? પ્રાથમિક ક્ષેત્રનો હિસ્સો શેમાં વધારે હોય છે? તમને ખ્યાલ છે? તો પ્રાથમિક ક્ષેત્રનો હિસ્સો રોજગારી અને રાષ્ટ્રીય આવકમાં સૌથી વધારે હોય છે. તમને ખ્યાલ છે કે ભારતનો જે કૃષિ ક્ષેત્ર છે રાષ્ટ્રીય આવકમાં કેટલા ટકા હિસ્સો રહેલો છે? તમે જાણો છો 25%, એટલે 50% જેટલો હિસ્સો રાષ્ટ્રીય આવકમાં જોવા મળે છે. ખેતીની વાત કરવામાં આવતો ભૂલાવું ન જોઈએ મિત્રો. ખાસ યાદ રાખજો કે પ્રાથમિક ક્ષેત્રનો હિસ્સો રોજગારી અને રાષ્ટ્રીય આવકમાં સૌથી વધારે હોય છે. આગળનો ક્વેશ્ચન લઈએ. વિશ્વમાં દરેક દેશ કેવા પ્રયાસ કરતો હોય છે? વિશ્વમાં દરેક દેશ કેવા પ્રયાસ કરતો હોય છે? મેં તમને પહેલા પણ વાત કરી કે દરેક દેશ એવો પ્રયત્ન કરતો હોય હંમેશા એનો વિકાસ થાય, એની રાષ્ટ્રીય આવકમાં વધારો થાય, એને માથાની આવકમાં વધારો થાય મિત્રો. તો વિશ્વમાં દરેક દેશ પોતાની પાસેના ઉત્પાદનના સાધનોની શ્રેષ્ઠ ફાળવણી કરી અને વધુમાં વધુ આર્થિક વિકાસ મેળવવાનો પ્રયત્ન કરતો હોય છે. ટેકનોલોજીનો કઈ રીતે સારો એવો વિકાસ થાય,
નવા સંશોધનો કઈ કઈ રીતે ખૂબ સરસ રીતે થાય, તો એવો પ્રયત્ન કરીને દેશ હંમેશા જે વિકાસશીલ છે એ વિકસિત થવાનો પ્રયત્ન કરતો હોય છે અને અલ્પ વિકસિત વિકાસશીલમાં આવવાનો પ્રયત્ન કરતો હોય છે. તો આ રીતે દરેક દેશ પોતાના અલગ અલગ રીતે પ્રયાસ કરતો હોય છે. ત્યાર પછી મિત્રો આવે છે 3 માર્કના ક્વેશ્ચનની વાત કરે છે. આર્થિક વૃદ્ધિ અને આર્થિક વિકાસ વચ્ચેનો તફાવતની વાત કરી હતી. મેં જ્યારે તમને આ બધા પ્રશ્નો સમજાયા છે, તમે મારા વિડીયો જોજો તો ચોક્કસપણે એમાં પણ મેં તમને એકદમ ડીપમાં સમજાવ્યું છે. આર્થિક પ્રવૃત્તિ કોને કહેવાય અને આર્થિક વૃદ્ધિ કોને કહેવાય, સોરી, અને આર્થિક વિકાસ કોને કહેવાય, બંને વચ્ચેના તફાવત મેં તમને ક્લિયર કરાયા હતા. તો એ પ્રમાણે તમે જોતા જશો તો તમને ખ્યાલ આવશે. વિકાસની પ્રક્રિયાના આધારે આપણે શું કહેતા હોઈએ છીએ, તો ગુણાત્મક છે અને આર્થિક વૃદ્ધિ એ પરિણાત્મક છે અને આર્થિક વિકાસ એ પ્રથમ અવસ્થા છે અને આર્થિક વૃદ્ધિ એ આર્થિક વિકાસ પછીની અવસ્થા છે. જ્યારે મેં તમને લેક્ચર સમજાવ્યા હતા ખાસ જોજો, એ સેમ ટુ સેમ છે, કોઈ ચેન્જીસ નથી, એ પ્રમાણે જ આપણે ક્લિયર કરવાના છે. ત્યાર પછી જોવા જઈએ અર્થતંત્રમાં થતા પરિવર્તનના આધારે વાત કરવા જઈએ તો અર્થતંત્રમાં થતા નવા સંશોધનના આધારે ઉત્પાદનમાં થતો વધારો એ આર્થિક વિકાસ દર્શાવે છે. દાખલા તરીકે ઘઉં છે, ડાંગર છે જેવા પાકોમાં જે ઉત્પાદનનું પ્રમાણની વાત કરવામાં આવે છે અનેક ગણો વધારો થયો છે, તો એ શું દર્શાવે છે, તો એ ખાસ યાદ રાખજો, ભૂલાવનું જોઈએ, આર્થિક વિકાસ દર્શાવે છે. અને જ્યારે આ બાબત આર્થિક વિકાસ, જ્યારે બીજી તરફની વાત કરવા જઈએ તો જો ખેતીલાયક જમીનમાં જે બિન ફળદ્રુપ તેની જગ્યાએ ફળદ્રુપ જમીન જે બનાવવામાં આવ્યું છે ને એમાં જે વધારો કરવામાં આવ્યો છે એ શું દર્શાવે છે, આર્થિક વૃદ્ધિ દર્શાવે છે. વિકસિત અને વિકાસશીલ દેશોના સંદર્ભની વાત કરવા જઈએ તો વિકસિત દેશોની રાષ્ટ્રીય આવકમાં થતો વધારો એ આર્થિક વૃદ્ધિ દર્શાવે છે અને જ્યારે વિકાસશીલ દેશોની રાષ્ટ્રીય આવકમાં થતો વધારો એ શું દર્શાવે છે, આર્થિક વિકાસ દર્શાવે છે. હું તમને વારંવાર કહું છું, આ જે પ્રશ્ન છે એ સેમ લેક્ચરમાં ભણાવેલા છે, યુટ્યુબ ઉપર તમને લેક્ચર મળી જશે, એમાં તમે ડીપમાં આરામથી તમે સમજી શકશો મિત્રો. ત્યાર પછી લઈએ કે વિકાસશીલ અર્થતંત્રના લક્ષણો. આમાં મિત્રો એ રીતે 3 માર્કનો પ્રશ્ન છે, એ રીતે પૂછાય કે ભાઈ 2 લક્ષણો વિશે માહિતી આપો, 3 લક્ષણો વિશે માહિતી આપો, તો બધા લક્ષણો આપણે ક્લિયર હોવા જોઈએ. પહેલા પ્રસ્તાવના રૂપે લખવાની છે કે જે 2004ના વિશ્વ વિકાસ અહેવાલ પ્રમાણે જોવા જઈએ તો $735 થી ઓછી આવક હોય એને આપણે વિકાસશીલની હરોળમાં મૂકતા હોઈએ છીએ, જો વધારે હોય તો વિકસિતની હરોળમાં મૂકતા હોઈએ છીએ. આ પ્રસ્તાવના ખાસ ક્લિયર કરજો. નીચી માથાડી આવક પહેલું લક્ષણ છે, તો એમાં પણ તમે મિત્રો જોઈ શકો છો, ડીપમાં જોજો, વિડીયોમાં મેં બધું સમજાવેલું છે. તો નીચી માથાડી આવક છે જ્યારે વિકાસશીલ દેશોની રાષ્ટ્રીય આવકમાં નીચે જોવા મળે છે, જ્યારે વસ્તી વૃદ્ધિનો દર ખૂબ વધારે જોવા મળતો હોય છે. આના કારણે માથાડી આવક નીચી જ રહે છે. વસ્તી વધે છે એના કારણે માથાડી આવક કેવી રીતે ડાઉન થતી જોવા મળે છે અને જીવન ધોરણ પણ નીચું જોવા મળે છે. શેના કારણે? વસ્તી વધારાના કારણે. વસ્તી વૃદ્ધિ વિકાસશીલ રાષ્ટ્રોમાં વસ્તી વધારો આજે જોવા જઈએ તો વૃદ્ધિનો દર કેટલો 2% જેટલો રહેલો છે અને તેનાથી પણ વધુ જોવા મળે છે. આગળ કૃષિ ક્ષેત્ર પર અવલંબનની વાત કરીએ તો મેં તમને કીધું કે ભાઈ 60% લોકો કૃષિ ઉપર નિર્ભર છે અને રાષ્ટ્રીય આવકમાં કૃષિનો ફાળો કેટલા ટકા છે, 25% જેટલો રાષ્ટ્રીય આવકમાં કૃષિનો ફાળો રહેલો છે. આવકની વહેંચણીની અસમાનતાની વાત કરીએ તો એમાં ગ્રામીણ અને શહેરી બંનેની વાત કરવામાં આવી છે. તો દેશના ટોચના 20% ધનિક લોકો છે એ રાષ્ટ્રીય આવકમાં કેટલો ટકો હિસ્સો ધરાવે છે, 40% જેટલો હિસ્સો ધરાવે છે. અને દેશના જે 20% ગરીબ લોકો છે રાષ્ટ્રીય આવકમાં કેટલા 10% જેટલો હિસ્સો ધરાવે છે. આ યાદ રાખવાનું છે. અને આમાં જે સંપત્તિનું કેન્દ્રીકરણ ધનિક લોકોમાં થયેલું જોવા મળે છે. આની એ વાત કરે છે ગરીબ થતો જાય છે ને ધનિક થતો જાય છે. બેરોજગારીની વાત કરીએ તો બેરોજગારી વિકાસશીલ દેશોનું મહત્વનું લક્ષણ ગણી શકાય છે. એટલા માટે જે દેશમાં બેરોજગારીનું પ્રમાણ વધારે હશે એ દેશ હંમેશા એ જે ઝડપથી વિકાસ થવો જોઈએ એ વિકાસ થતો નથી અને એ બેરોજગારી એ શોષણ કરી લેતી હોય છે. દેશમાં બેરોજગારીનું પ્રમાણ કુલ શ્રમિકોને 3% કરતાં પણ વધુ જોવા મળે છે. આ દેશમાં બેરોજગારી જુદા જુદા સ્વરૂપે જોવા મળે છે. ઔદ્યોગિક બેરોજગારી છે, મોસમી બેરોજગારી છે, લાંબા ગાળાની બેરોજગારી છે, અલગ અલગ પ્રકારની બેરોજગારીની વાત કરી છે. ત્યાર પછી ગરીબીની વાત કરીએ તો આજે તમને 26% જેટલા લોકો છે ભારતમાં ગરીબ જોવા મળે છે. ગરીબ કોને કહી શકાય એની વ્યાખ્યા આપે છે કે જે અનાજ, કપડાં, રહેઠાણ, શિક્ષણ અને આરોગ્ય વગેરેથી વંચિત હોય એવા લોકોને આપણે ગરીબ કહેતા હોઈએ છીએ. વિકાસશીલ દેશમાં આવા લોકોનું પ્રમાણ લગભગ કુલ વસ્તીના 3 ભાગ જેટલું, યાની કે 26% લગભગ આપણા દેશમાં ગરીબી જોવા મળે છે. દ્વિમુખી અર્થતંત્ર કોને કહી શકાય? તો દ્વિમુખી અર્થતંત્રની વાત કરીએ છીએ તો આમાં પણ ગ્રામીણ અને શહેરની વાત કરીએ છીએ. ગ્રામીણમાં રૂઢિચુસ્તતા જે જૂના પુરાણા યંત્રો છે, પછી રૂઢિચુસ્તતા સામાજિક માળખું, ઓછું ઉત્પાદન વગેરે જોવા મળે છે. એની તરફેણમાં શહેરની વાત કરીએ તો ઉત્પાદન વધારે છે, પછી જે આધુનિક યંત્રો છે, વૈભવી જીવનશૈલી જોવા મળે છે. આ જે આખું દ્વિમુખી અર્થતંત્રની મુદ્દો વર્ણવ્યો છે. એની પછી બીજો પ્રશ્ન છે આર્થિક અને બિન આર્થિક પ્રવૃત્તિ વિશે ટૂંકમાં માહિતી આપો. આર્થિક પ્રવૃત્તિ કોને કહી શકાય? તો આર્થિક પ્રવૃત્તિ આવક મેળવવાના કે ખર્ચ કરવાના હેતુથી કરવામાં આવતી પ્રવૃત્તિના આર્થિક પ્રવૃત્તિ કહેવાય છે. કે દાખલા તરીકે ખેડૂતો છે, વેપારીઓ છે, કારીગરો, શિક્ષકો વગેરેની વાત કરવામાં આવી છે.
ત્યાર પછી જે બિન આર્થિક પ્રવૃત્તિ કોને કહી શકાય? કે જે પ્રવૃત્તિનો હેતુ આવક મેળવવાનો કે ખર્ચ કરવાનો ન હોય, યાદ રાખજો, ન હોય તે પ્રવૃત્તિને બિન આર્થિક પ્રવૃત્તિ કહેતા હોઈએ છે. માતા પોતાના બાળકને ઉછેરે છે, વ્યક્તિ સમાજ સેવાના કાર્યો કરે છે વગેરે, એ બધી જે બિન આર્થિક પ્રવૃત્તિ, એમાં કોઈ જ એવો ભાવ હોતો નથી કે બે પૈસા કમાવાનો, કે કોઈ એવો આશય હોતો નથી કે એમાંથી કંઈક વસ્તુ પ્રાપ્ત કરવાનો, નિસ્વાર્થ હોય છે મિત્રો. તો એ છે બિન આર્થિક પ્રવૃત્તિ કહેતા હોઈએ છીએ. ઉત્પાદનના સાધનોની વાત કરીએ તો ખાસ યાદ રાખજો, ઘણા બધા વિદ્યાર્થી મિત્રો ભૂલ કરતા હોય છે. ઉત્પાદનના સાધનો પ્રશ્ન પૂછવામાં આવે, આ રીતે પ્રશ્ન પૂછાતો ઉત્પાદનના મુખ્ય સાધનો કયા છે, તો એમાં બીજા કોઈ પ્રશ્ન લખવાની જરૂર નથી. આમાં ઓનલી ફોર 4 સાધનો છે: જમીન, મૂડી, શ્રમ અને નિયોજક. એ ચારને ધ્યાનમાં રાખીને આ પ્રશ્ન ક્લિયર કરવાનો છે મિત્રો. તો એમાં છે જમીન. છે તો જમીનની વાત કરીએ છીએ કે જંગલો, નદીઓ, પર્વતો, જે બધી વસ્તુ છે એ જમીનમાં તમને જોવા મળે છે. અને જમીન આપણા માટે બહુ એટલે બહુ મહત્વનું સંસાધન છે. અને આમ જમીન એ ઉત્પાદનના કુદરતી એક સાધન ગણવામાં આવે છે. મૂડી છે તો મૂડી એટલે પૈસાની વાત નથી કરી, જે વસ્તુ તમે ઉદ્યોગ ધંધો કરો છો કે એમાં કઈ કઈ વસ્તુનું વપરાશ કરવામાં આવે છે, કઈ કઈ વસ્તુનો ઉપયોગ કરવામાં આવે છે, યંત્રો છે, ઓજારો છે, મકાનો છે વગેરે, એ મૂડી સ્વરૂપે દર્શાવવામાં આવ્યા છે. ત્યાર પછી શ્રમ છે કે ભૌતિક વળતરની અપેક્ષાએ કરવામાં આવતા કોઈ પણ શારીરિક કે માનસિક કાર્યને આપણે શું કહેતા હોઈએ? શ્રમ કહેતા હોઈએ છીએ. શ્રમ એ ઉત્પાદનનું સજીવ સાધન ગણવામાં આવે છે. ખાસ બોલાવવાનું જોઈએ, શ્રમ એ કયું સાધન છે? તો એ ઉત્પાદનનું સજીવ સાધન ગણવામાં આવે છે. ત્યાર પછી લઈએ કે નિયોજક કોને કહેવામાં આવે? નિયોજક એને કહેવામાં આવે જમીન, મૂડી અને શ્રમ ત્રણેય વસ્તુનું એક આયોજન કરે છે, એક હેન્ડલિંગ કરે છે. એને આપણે શું કહેતા? નિયોજક કહેતા હોઈએ છીએ. કે કુશળતાપૂર્વક સંયોજન કરનાર વ્યક્તિને આપણે શું કહીએ? નિયોજક કહેતા હોઈએ છીએ. આ ત્રણેય સાધનોની યોજનાપૂર્વક ઉત્પાદન જોડાવાની કામગીરીને આપણે નિયોજન તરીકે ઓળખતા હોઈએ છીએ. આ પ્રશ્ન ભૂલાવાનો છે, આઈએમપી છે, 3 માર્કમાં પૂછાઈ શકે એમ અને વારંવાર પરીક્ષામાં પૂછાયેલો પણ છે, ખાસ યાદ રાખજો. ઉત્પાદનના સાધનોની ફાળવણીની પદ્ધતિની વાત કરીએ તો મુખ્ય 2 પદ્ધતિઓ છે. આ તો મેં સામે મિશ્ર તંત્ર લખ્યું છે, પણ બંને કમ્પેરિઝન કરીને મિશ્ર તંત્ર નવી પદ્ધતિ એ સામેલ થાય છે. તો બજાર પદ્ધતિ જે સમાજવાદી પદ્ધતિ છે મિત્રો, ખાસ યાદ રાખજો. આ પદ્ધતિ સમજાવતો નથી કારણ કે મેં તમને લેક્ચરમાં ડીપમાં સમજાવેલી છે. તો ખાસ બજાર પદ્ધતિના લક્ષણો છે, એના લાભો છે, એની મર્યાદાઓ છે, એ ખાસ ક્લિયર કરજો. સમાજવાદી પદ્ધતિની પણ લાભો, મર્યાદાઓ, લક્ષણો કોઈ બી 3 માર્કમાં પૂછાઈ શકે. કોઈ બજાર પદ્ધતિના લાભો અને લક્ષણો જણાવો તો પણ આપણે ક્લિયર હોવા જોઈએ. સમાજવાદી પદ્ધતિના લક્ષણો કે લાભો, મર્યાદાઓ પૂછે તો પણ ક્લિયર હોય છે. મિશ્ર તંત્ર વિશે ટૂંકમાં માહિતી આપો અથવા ટૂંકનો લખો તો પણ આપણે ક્લિયર હોવી જોઈએ. તો ખાસ યાદ રાખજો, આ પણ પ્રશ્ન આઈએમપી છે, ગમે ત્યારે આમાંથી પૂછાઈ શકતો હોય છે. 1 માર્કમાં પણ પ્રશ્ન પૂછાઈ શકે અને 3 માર્કમાં પણ આમાંથી પ્રશ્ન નીકળી શકતો હોય છે. તો ખાસ અમારો આ વિડીયો છે, લેક્ચર છે, ખાસ જોજો જેથી આ પ્રશ્ન તમને ક્લિયર થઈ જાય. મેં બધો એકદમ ડીપમાં તમને સમજાય છે, અત્યારે સમજાવતો નથી મિત્રો, કારણ કે ફરીથી રિપીટ કરતો નથી. વારંવાર તમે એ લેક્ચર જોશો તો તમને 100% ક્લિયર થઈ જશે, એમાં કોઈ અઘરું છે નહીં. તો આ એના લક્ષણો છે. બજાર પદ્ધતિના લક્ષણો ખાસ ક્લિયર કરજો, 5 થી 6 જેટલા છે. બજાર પદ્ધતિના લાભો પણ છે. પછી બજાર પદ્ધતિની મર્યાદાઓ અને ખામીઓનું વર્ણન કરવામાં આવ્યું છે. ત્યાર પછી કીધું છે કે સમાજવાદી પદ્ધતિના આ રીતે સેમ લક્ષણો, લાભો, મર્યાદાઓ છે. મિશ્ર તંત્ર પણ છે. તો ખાસ મિત્રો અમારો વિડીયો ચોક્કસ જોજો. વારંવાર તમે જોશો તો હું નથી માનતો કે તમને એ ક્લિયર ન થાય, 100% ક્લિયર થઈ જશે. અને એકદમ સાદી ને સિમ્પલ ભાષામાં તમને સમજાવું છું જેથી તમને સરળતાથી આ તમામ પ્રકારના મુદ્દા તમને સમજાય. તો ખાસ આ મોસ્ટ આઈએમપી નો એક વિડીયો ઉતાર્યો છે, ચોક્કસ અન્ય વિદ્યાર્થી મિત્રોને પણ શેર કરજો. અને હજી પણ અમુક વિદ્યાર્થી મિત્રો સબસ્ક્રાઇબ નથી કર્યા મિત્રો, તો ચોક્કસ સબસ્ક્રાઇબ કરો કે જેથી આવનારા તમામ વિડીયો છે તમારી ચેનલ ઉપર પ્રત્યક્ષ રીતે હાજર થઈ શકે મિત્રો. તો ખાસ ચલો મિત્રો, ફરીથી નવા લેસન તરફ આપણે આગે કૂચ કરશું, ત્યારે ફરીથી મુલાકાત કરશું મિત્રો. તો ચાલો, જય સ્વામિનારાયણ.